કચ્છમાં વિનાશકારી ભૂકંપ ક્યારે આવ્યો? વર્ષ 2001માં ને? આજે આ ઘટનાને કેટલા વર્ષ થયા? આંગળીના વેઢે ગણો તો હમણાં જાન્યુઆરીમાં 23 વર્ષ થઈ જશે. હવે વિચારો કે આમ તો ગુજરાતમાં વિકાસની મોટી મોટી વાત થાય છે, પણ આ ઇમારતો જુઓ, એકદમ ખખડી ગયેલી આ ઇમારતો એ જ વિનાશકારી ભૂકંપનો ભોગ બન્યા પછી હવે પડવાના વાકે ઊભી છે. એમ કહીએ કે આ ઇમારત ગમે ત્યારે તૂટી પડે એમ છે અને કેટલાયનો ભોગ લે તેમ છે. આમ છતાં 23 વર્ષ પછી પણ ભુજ નગરપાલિકાએ આ ખખડી ગયેલી બિલ્ડિંગને તોડી પાડવાની તસ્દી લીધી નથી. સ્થાનિક આગેવાનોએ સીએમ, કલેક્ટર, નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરી છે, પણ કોઈ એ કામ કરવાની તસ્દી લીધી નથી. ત્યારે સવાલ થાય કે શું તંત્ર ભૂકંપ વખતે થયેલી ખાના ખરાબી જેવા દ્રશ્યો વારંવાર આવી રીતે અહીંની જર્જરિત ઇમારતોથી મોટા મોટા ગાબડા પડીને જમીન પર પડતા હોય છે? આવી ઘટનાથી અહીંના રહીશો ફફડી જાય છે. ભુજમાં આવી 6 જેટલી ઇમારતો છે જે ગમે ત્યારે તૂટી જાય તેમ છે, પણ તંત્ર છે કે તેના પેટનું પાણી હલતું નથી. ત્યારે જો આવું રહ્યું તો એ દિવસો દૂર નથી કે કોઈ મોટી હોનારત સર્જાય. હવે આ વાતની કલ્પના માત્રથી લોકો ફફડી ઉઠે છે. બ્યુરો રિપોર્ટ, જીએસટીવી.